કચ્છના સામખિયાળી પંથકમાં પણ કમોસમી વરસાદ. સામખિયાળી અને આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદને કારણે કેરીના પાકને નુકસાનની ભીતિ છે. કચ્છના આ દ્રશ્યો કે જ્યાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદને કારણે જનજીવન ઉપર વ્યાપક અસર જોવા મળી છે. તો ખાસ કરી અને કચ્છની કેરી કે જે જગવિખ્યાત છે તે કેરીના પાકને અત્યારે આ વરસાદ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડશે. કારણ કે છેલ્લા ઘણા દિવસથી કચ્છ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. ત્યારે કચ્છના સામખિયાળીના આસપાસના વિસ્તારોમાં પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. કચ્છના સામખિયાળી પંથકમાં પણ કમોસમી વરસાદ. સામખિયાળી અને આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદને કારણે કેરીના પાકને નુકસાનની ભીતિ છે. કચ્છના આ દ્રશ્યો કે જ્યાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદને કારણે જનજીવન ઉપર વ્યાપક અસર જોવા મળી છે. તો ખાસ કરી અને કચ્છની કેરી કે જે જગવિખ્યાત છે તે કેરીના પાકને અત્યારે આ વરસાદ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડશે. કારણ કે છેલ્લા ઘણા દિવસથી કચ્છ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. ત્યારે કચ્છના સામખિયાળીના આસપાસના વિસ્તારોમાં પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો છે.